માઇક્રોસોફ્ટ એક્સેલ 2021માં કોઈ પણ નંબરને માસ્ક લગાવીએ એટલે કે મિડલના નંબર છે એ હાઈડ થઈ જાય અને જમણી અને ડાબી બાજુના નંબર શો રહે એવી રીતે આપણે હાઈડ કરીએ. નંબર હાઈડ કરીએ મીન્સ માસ્ક લગાવીએ. તો જો સૌથી પહેલાં શું કરવાનું, બરાબરની નિશાની, ત્યારબાદ લખવાનું લેફ્ટ એટલે કે ડાબી બાજુએ. અત્યારે આપણે આધાર કાર્ડ નંબર લેશું એટલે ત્યાં B2 છે ત્યાં ક્લિક આપી દેવાનું અથવા તો તમારે લખી લેવાનું. કેટલા નંબર છે એ 100 રાખવા છે તો કે આગળના 3 અને પાછળના 3, કાઉન્સ પૂરો, એન્ડની સાઇન, ડબલ કોટેશનમાં, અને તમારે જે નિશાની રાખવી હોય એ નિશાની તમે આવી રીતે રાખી શકો છો. ફરીથી એન્ડની સાઇન અને રાઈટ કાઉન્સમાં B2 લખી શકો અથવા તો અહીંયા ક્લિક પણ કરી શકો. અલ્પવિરામ 3, પાછળથી 3 અને આગળથી 3 એટલે કે ડાબી બાજુથી 3 અને જમણી બાજુથી 3 અંક છે એ તમારે હાઈડ કરવાનું એટલે કે મીન્સ માસ્ક લગાવવાનું એટલે કે એ 3 શો થશે, બાકીના બધા છે એમાં ફૂદડી આવી જશે આવી રીતે. ફરીથી જોઈએ. હવે બેંક એકાઉન્ટ નંબરમાં આપણે હાઈડ કરીએ તો સૌથી પહેલાં બરાબરની નિશાની, ત્યારબાદ લખવાનું લેફ્ટ કાઉન્સમાં બેંક એકાઉન્ટનું સેલ એડ્રેસ, B નંબરની કોલમ, 4 નંબરની રો, અલ્પવિરામ. આમાં આપણે 4 અંક છે એ દેખાડીએ. એન્ડની સાઇન, ડબલ કોટેશનમાં આવી રીતે ફૂદડી, ત્યારબાદ એન્ડની સાઇન અને રાઈટ કાઉન્સમાં એકાઉન્ટનું સેલ એડ્રેસ B4, અલ્પવિરામ 4 ડિજિટ એટલે કે જમણી બાજુથી 4 ડિજિટ, ડાબી બાજુથી 4 ડિજિટ દેખાશે, બાકી બધું ફૂદડી આવી જશે આવી રીતે. ત્યારબાદ મોબાઈલ નંબર જોઈએ તો બરાબરની નિશાની, ત્યારબાદ લેફ્ટ કાઉન્સમાં સેલ એડ્રેસ, અલ્પવિરામ 2, આપણે 2 ડિજિટ જ રાખીએ. એન્ડની સાઇન, ડબલ કોટેશનમાં 2, 3, 4, 5, 6, 7, 8, ડબલ કોટેશન પૂરા, એન્ડની સાઇન, રાઈટ કાઉન્સમાં સેલ એડ્રેસ અને B2 B6 અલ્પવિરામ 2 એટલે કે ડાબી બાજુથી અને જમણી બાજુથી બે અંક દેખાશે, બાકી બધું હાઈડ થઈ જશે આવી રીતે. હવે જો અહીંયા આપણે મોબાઈલ નંબર ફેરવીએ તો ઓટોમેટિક છે ત્યાં ફરી જાય છે. જુઓ આમાં લાસ્ટ 2 ડિજિટ છે એ ફેરવીએ તો ઓટોમેટિક છે આપણા નંબર છે એ ફરી જશે. આ પહેલી રીત હતી. બીજી રીત કોઈને એવું થાય કે ભાઈ લાસ્ટ ડિજિટ જ આપણે ફેરવવા છે, બીજું કંઈ ફેરવવું નથી, તો શું કરવાનું? તો આ જે લખેલા છે ને એની એકવાર અહીંયા કોપી લઈ લેવાની. કોપી લેવાઈ જાય પછી અહીંયા નંબર છે, જુઓ આ હોમ મેનુમાં જવાનું અને ત્યાંથી અહીંયા નંબરનું છે, ત્યાંથી અહીંયા ક્લિક કરો ને એટલે આવું ફોર્મેટ સેલ ખુલશે. આ જે ફોર્મેટ સેલ ખુલ્યું એમાં લાસ્ટમાં વહી જવાનું કસ્ટમમાં ગયા પછી અહીંયા આપી દેવાનું 0 અને અહીંયા આપી દેવાનું અલ્પવિરામ રાખી અને કોઈ પણ નિશાની તમારે છેલ્લી 4 જેટલી રાખવી હોય એટલી તમે રાખી અને ઓકે આપી શકો. તો જુઓ આમાં ઓટોમેટિક છે આ નંબર છે એ ફરી ગયા છે. ફરીથી આ નંબરની કોપી લઈએ અને અહીંયા પેસ્ટ રાખી દઈએ. ફોર્મેટમાં ગયા, ત્યારબાદ અહીંયા ફોર્મેટ સેલમાં કસ્ટમમાં ગયા, અહીંયા 0માં ગયા, અહીંયા અલ્પવિરામ કર્યું, અહીંયા XXX રેખાને ઓકે તો ફરી જાય છે. તો આવી રીતે પણ કરી શકો છો. એટલે તમને જે રીત ગમે એ રીતે તમે મોબાઈલ નંબર હોય કે આધાર કાર્ડ નંબર હોય કે બેંક એકાઉન્ટ નંબર હોય એને તમે માસ્ક પહેરાવી શકો છો આવી રીતે. થેન્ક યુ.